જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે લીલા બટેકામાંથી વેફર કેવી રીતે બનાવવી અને તેને આખા વર્ષ માટે કેવી રીતે સ્ટોર કરવી, આ રેસીપી હું તમને આજે મારા મમ્મી દ્વારા શીખવીશ. અને ખૂબ જ સરસ નવી ટ્રીકથી આ રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું. તો વેફર બનાવવા માટે આપણે આ રીતના મોટા બટેકા લઈશું, જેથી વેફર ખૂબ જ સરસ બનશે. અને આપણે હવે આ બધા જ બટેકાની છાલને રિમૂવ કરવાની છે. અને છાલ રિમૂવ થાય એટલે બધા જ બટેકાને આપણે મોટા ટબની અંદર પાણી ભરીને બધા જ તેમાં એડ કરીશું, જેથી બટેકા કાળા ન પડે. તમે જોઈ શકો છો કે બધા જ બટેકાને છાલ ઉતારીને મેં એક ટબમાં એડ કરી દીધા છે. હવે આપણે આ બટેકાની વેફર કરીશું. તો એક બટેકું લઈને આપણે વેફરના મશીનમાં આ રીતના આડું રાખીને વેફર બનાવીશું, જેથી બધી જ વેફર મોટી અને ખૂબ જ સરસ બનશે. તો તમે જોઈ શકો છો કે કેટલી મોટી વેફર બની છે. તો મોટા બટેકા હોવાથી વેફર ખૂબ જ સરસ મોટી બનશે. અને તેને પણ આપણે પાણી ભરેલા ટબમાં 4 થી 5 વખત આ રીતના વોશ કરવાની છે. તો મારા મમ્મી તમને અત્યારે આ રેસીપી શીખવી રહ્યા છે. અને 4 થી 5 વખત આપણે વોશ કરીએ તો બધું જ બટેકામાંથી જે પણ કંઈ સ્ટાર્ચ રહ્યો હોય તે બધું આ રીતના નીકળી જશે. અને હવે આ પાણી આપણે ઢોળીએ તો તમે જોઈ શકો છો કે ટબના તળિયે કેટલો સ્ટાર્ચ રહેલો હોય છે, તે બધો જ રિમૂવ કરી લેવાનો છે. તો હવે આ 10 કિલોની વેફર પડી ગઈ છે અને તેને આ રીતે પાણીમાં જ રાખી દેવાની છે, જેથી વેફર કાળી ન પડે. તો હવે બધી જ વેફર પડી ગઈ છે અને આપણે તેને બાફી લેશું. તો અહીં આપણને નવી ટ્રીક મમ્મી શીખવી રહ્યા છે. ખૂબ જ આ રીતથી આપણને આસાની રહેશે. તો એક મોટા વાસણને આપણે માટી અને પાણીથી કોટ કરવાનું છે, જેથી આપણે ચૂલા ઉપર વેફર બનાવવાના છીએ તો તે તપેલું કાળું નહીં થાય અને તેને આપણે જ્યારે ઘસીએ તો એકદમ સરસ ક્લીન થઈ જશે. તો અહીં મેં ચૂલો પ્રગટાવી લીધો છે અને લાકડાથી મેં આ ચૂલો પ્રગટાવ્યો છે, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, સેમ આ પ્રોસેસ તમે ગેસ પર પણ કરી શકો છો. તો હવે તપેલાને આપણે ચૂલા ઉપર મૂકી દઈશું અને તેમાં આપણે 10 થી 12 લીટર પાણી એડ કરી દઈશું. ખૂબ જ સરસ આ નવી ટ્રીક છે, તો તમે વિડીયોને એન્ડ સુધી જોજો. અને હવે આપણે પાણી એડ કરી દીધું છે અને પાણીને ઉકાળી લેશું. અને ખૂબ જ સરસ પાણી ઉકળે તે માટે આપણે તેને ઢાંકી દેવાનું છે. અને હવે વેફરને આપણે એક મોટા ટબની ઉપર એક મોટી ચૂંદડીનો કટકો રાખીશું અને તેમાં આપણે આ રીતની વેફર એડ કરવાની છે. આપણે છૂટી વેફર બાફવાની નથી. જનરલી બધા છૂટી વેફર બાફતા હોય છે, પણ એકદમ જ આસાન પ્રોસેસથી આપણે આ પ્રોસેસ કરી રહ્યા છીએ. હવે ચૂંદડીના બંને છેડાને સામસામેથી ગાંઠ માળીશું અને આ ગાંઠને આપણે થોડી લૂઝમાં રાખવાની છે, એકદમ જ ટાઈટ નથી કરવાની. તો આ રીતના જે રીતે મમ્મી તમને શીખવી રહ્યા છે એ રીતના જ તમે ગાંઠ રાખજો. અને આ રીતે જો થોડી લૂઝ રાખીએ તો વચ્ચેથી આપણે વેફરને ચેક કરવી હોય તો આસાનીથી ચેક પણ કરી શકીએ છીએ. તો અહીં તમે જે પ્રમાણે તમને સ્વાદમાં ખારી મોળી વેફર જોતી હોય એ પ્રમાણે તમે મીઠું એડ કરી શકો છો. પહેલાં ઘણવાની અંદર થોડું વધારે મીઠું એડ કરવું પડશે, પછી તમે ઓછું એડ કરશો તો પણ ચાલશે. તો અહીં 1.5 ચમચો મીઠું એડ કર્યું છે અને જે આપણે વેફરની ગઠરી બનાવી છે તેને આપણે એમાં મૂકી દેવાની છે અને ચમચાની મદદથી તેને આ જ રીતે સહેજ પ્રેસ કરીશું, જેથી બધી જ વેફર પાણીમાં પ્રોપરલી ડીપ થઈ જાય. તો ઉપરથી ઢાંકી દઈશું અને પછી બાફવા મૂકીશું. અને 10 કિલોની વેફર બાફવા માટે 15 મિનિટનો ટાઈમ થતો હોય છે. હવે વેફર બફાઈ છે કે કેમ તે સહેજ ચેક કરી લઈએ. તો આપણે જે ગઠરી બનાવી હતી તેની ગાંઠ થોડી લૂઝ રાખી છે, તેથી ચેક કરવામાં ખૂબ જ સરળતા રહેશે. તો એક નાની મજબૂત લાકડી લેવાની અને વચ્ચેથી આ રીતે તેને એડ કરવાની અને સાઈડમાંથી આપણે વેફરને ચેક કરી શકીએ છીએ. હવે મમ્મી વેફર ચેક કરી રહ્યા છે. તો વેફર બફાઈ ગઈ છે. હવે વધારે બાફવાની નથી. જો વધુ બાફીશું તો વેફરના કટકા થઈ જતા હોય છે, તો તે વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે લાકડીની મદદથી બહાર કાઢી અને વાસણ મૂકવાની ખાટલી હોય તેના ઉપર આ ગઠરી મૂકીને ગાંઠ છોડી લેશું અને બધી જ વેફરને આપણે થોડી થોડી કરીને ફેલાવી લેવાની છે. તો આ રીતે ફેલાવાથી તેની બધી જ એર નીકળી જશે અને વેફર પ્રોપરલી ઠંડી થઈ જશે. તો હવે 2 મિનિટમાં જ બધી એર નીકળી જશે એટલે વેફરને આપણે કલેક્ટ કરી લેશું અને એક કપડા ઉપર ફરીથી આ વેફરને આવી રીતે કાઢી લેશું અને થોડી થોડી આમાંથી વેફર લેતા જશું અને સૂકવવાની પ્રોસેસ કરીશું. હવે વેફરને સૂકવવા માટે મેં ઘરમાં આ રીતે સાડી ફેલાવી લીધી છે
અને બધી જ વેફરને આપણે આ સાડીમાં સૂકવવાની પ્રોસેસ કરીશું. તો એક એક કરીને બધી જ વેફર આપણે આ સાડી ઉપર આ રીતે સૂકવતા જશું અને બંને વેફરની વચ્ચે થોડો થોડો ગેપ રહે એ રીતે બધી જ વેફરને આપણે સૂકવી લેવાની છે. અને આ એક ગઠરી સૂકવીએ તો સાઈડમાં બીજી ગઠરી પણ સેમ જ પ્રોસેસથી બફાઈ જતી હોય છે. તો આ રીતે મેં 10 કિલોની 3 ગઠરી કરીને બધી જ વેફરને મેં ઘરમાં સૂકવી છે. અને ઘરમાં સૂકવવાથી એક દિવસ આપણે સૂકવીએ એટલે આ બધી જ વેફર સુકાઈ જઈને ખૂબ જ સરસ પીળો કલર આવી જતો હોય છે. તમે આ વેફરને તડકે પણ સૂકવી શકો છો તો તેનો કલર વ્હાઈટ આવશે. તમારે જે પ્રોસેસ કરવી હોય તે તમે કરી શકો છો. તડકે પણ સૂકવી શકો છો અને ઘરે પણ સૂકવી શકો છો. તો હવે વેફર કેટલી સરસ સુકાઈ ગઈ છે. અને આખા વર્ષ માટે સ્ટોર કરવા માટે હવે આ વેફરને આપણે 2 કલાક માટે તડકે તપાવી લેવાની છે. તો આખા વર્ષ માટે તે સ્ટોર કરી શકાય છે. અને પછી આપણે આ રીતના એક મોટા ટબની અંદર કલેક્ટ કરી લેશું. હવે વેફરને આપણે સેજ તળીને ચેક કરી લઈએ. તો એક નોનસ્ટિક કડાઈમાં મેં તેલ ગરમ કર્યું છે અને જેવું તેલ ગરમ થાય એટલે તેની અંદર થોડી વેફર એડ કરીશું અને જારાથી તેને સહેજ હલાવતા જશું અને બધી જ વેફરને આપણે ફ્રાય કરી લેશું. તો વેફર પણ કેટલી સરસ ફ્રાય થઈ ગઈ છે અને કેટલી કલરમાં વ્હાઈટ દેખાઈ રહી છે. તો આ પ્રમાણે તમે વેફરને ફ્રાય કરી શકો છો. અને તડકે તપાવેલી વેફરને તમે આખા વર્ષ માટે એક મોટા કન્ટેનરની અંદર ભરીને સ્ટોર કરી શકો છો. તો તમને જો મારી આ મમ્મીની રેસીપી એક નવી ટ્રીકથી શીખવા મળી હોય અને તમને રેસીપી ફ્રેન્ડ્સ ગમી હોય તો રેસીપીમાં એક લાઇક અને કોમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વધુને વધુ શેર કરજો. ફર્સ્ટ ટાઈમ જો તમે મારી ચેનલનો વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરજો જેથી બધી જ મારી આવી નવી રેસીપી તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.